મારો પીએચ ટેસ્ટ મારા કોફિંગ એસિડ રિફ્લક્સ માટે કર્યો હતો યસ્ટરડે. અત્યારે ઓલમોસ્ટ 4 અવર પૂરા થઈ રહ્યા છે, પણ એમાં મને કોઈ એક્સ્ટ્રા કોઈ ઇન્કન્વિનિયન્સી કશું નથી લાગ્યું. કે ટ્યુબ્સ નાખતી વખતે પણ થોડું ડિસ્કમ્ફર્ટ ફીલ થયું. દેન આઈ એમ ઓકે. એટલે લંચ કે ડિનર અને સૂવામાં પણ કોઈ ડિસ્કમ્ફર્ટ નથી રહ્યું. એટલે વોઝ ગુડ એક્સપિરિયન્સ એકચ્યુઅલી. અને અત્યારે હવે કાઢી રહ્યા છે આફ્ટર 24 અવર. થેન્ક યુ.